અંતયામતી સાગતિ સીધો અર્થ પણ એમ સમજાય છે કે અંત અવસ્થાએ જે બુદ્ધિ જાગી મતી રહી એવી ગતિ થાય કે મહારાજ કે શ્રુતિનો જેમ સામાન્ય અર્થ બધા કાઢે છે એવો નથી. માટે મહારાજ કે આ શ્રુતિનો અર્થ એમ છે કે ભગવાનના ભક્તની વર્તમાન સમયે જે સમજણ છે એવી જેને અંતઅવસ્થાએ પ્રાપ્તિ થાય છે અને વિમુખ છે, પાપી છે, એની સમજણ કે હું આટલું પાપ કરું છું, ક્યારે મારી ગતિ નથી, એની ગતિ છે જ નહીં. જ્યારથી આ ગાદીને શરણે આવ્યા છીએ, મણિનગર ધામના પગથિયા ચડ્યા ને ત્યારથી જ્યાં વર્તમાન લીધા ત્યાંથી આપણું કલ્યાણ તો થઈ ગયું. પછી મહારાજ મુક્તાન સાહેબ પ્રશ્ન કર્યો, મહારાજ શ્રુતિમાં એમ કહ્યું છે આના અનુસંધાનમાં જ કે અંતે યામતી સાગતિ, દેખીતા અર્થ નીકળે. શું નીકળે છે? અંતે એટલે છેલ્લા શ્વાસ લેવાતા હોય અને એ સમયે જેવી મતિ રે એવી એ જીવની ગતિ થાય. અને દૃષ્ટાંત પણ છે, પેલા બાવાજી બોર્ડ નીચે સૂતા હતા અને છેલ્લા ડહકામાં અમે પાકેલું બોર્ડ દેખાણું અને બોર્ડમાં વૃત્તિ રહી તો બોર્ડમાં જીવડું થયા, કીડો થયા. હમણાં જ જાનકીદાસની વાત આવી હતી હરિલામૃતમાં કથામાં. પુસ્તકમાં ડબ્બીમાં ₹1.5 મૂકેલો અને દ્વારિકાની યાત્રાએ ગયા અને માદા પડ્યા, દેહ પડી ગયો. પછી છેલ્લે આવીને પુસ્તક માગ્યું કે પુસ્તક આપો ને. પુસ્તક આપ્યું, પુસ્તક ખોલ્યું, અંદર ડબ્બી હતી, ડબ્બી ખોલી તો ₹1.5 ભેગો હાફનો કણો પડ્યો હતો. લો, બાપાશ્રીને વાતોમાં આવે છે પેલા ગુરુએ અમે દેહ મૂકશે નગારા વાગશે. દેહ પડી ગયો, નગારા વાગ્યા નહીં. શિષ્યો ભગવાન પાસે કે મહારાજ આમ કે, તો મહારાજ કે તમારા ગુરુ ઉપર અમારા ચરણની 24 જોડો છે કે પટારામાં પડી છે પોટલું બાંધીને, આપણી સંપત્તિ હો સાધુની. મહારાજ કે લાવું પોટલું, કે પોટલું મંગાવ્યું, લઈ આવ્યા અને એક એક મહારાજ જોડી એમ ખંખેરતા 24 જોડ લીધી અને ખંખેરીને લાલ ચોળી નાની ઈયળ પડીને તરફડીને દેહ છૂટી ગયો અને આકાશમાં નગારા વાગ્યા. આવા દૃષ્ટાંતો પણ છે. અંતયામતી સાગતિ સીધો અર્થ પણ એમ સમજાય છે કે અંત અવસ્થાએ જે બુદ્ધિ જાગી મતી રહી એવી ગતિ થાય કે ઉપર સામાન્ય અર્થ આ સમજાય. શું સમજાય છે? કોઈ વાંચે તો આમ જ કહે. અને આવા દૃષ્ટાંતો પણ મળે છે. વાત ખરી છે, પણ મહારાજ કહે તો ભગવાન ભજાયાનું આખી જિંદગી સાધના કરી, ખટક ધ્યાન રાખીને રહ્યા, વર્તમાન પાડ્યા, એકદમ જાણપણા રૂપ દરવાજે રહ્યા છીએ. અને અંત સમયે તો આ બધા ગુણના યોગે કરીને, કાળના યોગે કરીને, આવી કોઈ અવસ્થા બાધિતાની વૃત્તિએ કરીને પણ આવું થાય. હો, આખી જિંદગી સાવધાન રહ્યા છીએ આપણે, તો પણ કદાચ આવું પણ દેખાડે ભગવાન અને આવું પણ થાય તો આખી જિંદગી ભગવાન ભજાનું ફળ શું? જો અંત અવસ્થાએ જ છેલ્લા શ્વાસોમાં જે સાંભળે એવું થવાનું હોય તો પછી આ સાધના કરવાનું ફળ શું? મહારાજ કે શ્રુતિનો જેમ સામાન્ય અર્થ બધા કાઢે છે એવો નથી. જીવનભર જે કર્યું છે ને એ ફળને ભગવાન પમાડે છે. જીવનભર આપણે જાણપણા રૂપ દરવાજાને ભગવાન ભજીએ છીએ ને એટલે આપણું કલ્યાણ તો થઈ ગયું. જ્યારથી આ ગાદીને શરણે આવ્યા છીએ, મણિનગર ધામના પગથિયા ચડ્યા ને ત્યારથી જ્યાં વર્તમાન લીધા ત્યાંથી આપણું કલ્યાણ તો થઈ ગયું.
પણ ભાવે કરીને આપણી કોઈ વાત, ભગવાનની વાત સાંભળે આપણા મુખથી, દર્શન કરે, એ જીવનું પણ કલ્યાણ થઈ જાય. આમનો પ્રતાપ કોનો છે? દૂધના પેલું હોય ને મોટું કેન, એમાં થોડું પાણી નાખે તો દૂધ થઈ જાય ને, એ કિંમત દૂધ સાથે ને એની જુદું હોય તો કિંમત હતી. એમ બંધુઓ દૂધના યોગમાં જો આવી ગયું પાણી તો પણ દૂધના ભાવથી એની વેચાણ થાય, દૂધ જેટલી કિંમત થઈ ગઈ. એમ ભગવાન અને ભગવાનના મુક્ત પુરુષના યોગે કરી આ સામર્થ્ય હો, આપણા પોતાનું નથી. કાંઈક જો સારા ગુણો આપણામાં છે ને તો ભગવાનનો પ્રસાદ માનવો. મારી સાધનાનું ફળ છે એવું ક્યારે માનવું નહીં. ભગવાનના યોગે કરી આ પ્રકારની સામર્થ્ય અને એનું કલ્યાણ તો થઈ ગયું મહારાજ કે, પણ એનું ભાવે કહીને દર્શન કરે એનું કલ્યાણ પણ થઈ જાય. આવો બંધુઓ ભગવાનનો સત્સંગનો યોગ છે. એટલે અંતે આ મતિ સાગતિ નહીં, સાંપ્રતમ વર્તમાન કાળે જે પ્રકારની મતિ છે કે મારું કલ્યાણ તો આ ભગવાનને મળવે કરી થઈ ગયું, તો આપણું કલ્યાણ થઈ જ ગયું છે. એ અચળ બુદ્ધિ આપણને છે. સાંઈ બાપાનો આશીર્વાદ હે. બાપા કે આ શ્રી સાણા ગાદીનો આશ્રિત થશે, દેહ પર્યંત ગાદીનો આશ્રિત રહેશે અને સિદ્ધાંતવાદી જીવન જીવશે. એનો અંત સમો આવશે, જમા ઉધારના ખાતા જોશું. અર્થાત એને કેટલી હજુ અંદર કચાશ છે, ઘણી કચાશ છે, જન્મ ધરાવા પડે એવું છે. તો પણ સાંઈ બાપા કે બધી કચાશને દૂર કરીને આ ને આ જન્મે અમારી મૂર્તિના સુખે સુખિયા કરીશું. આવો આશીર્વાદ છે બંધુ. એટલે જે આપણે અખંડ સારા કામ કરીએ છીએ, ભગવાનનું ભજન, પરોપકારના કામ, આપણે શુભ ગતિ જ છે. ભગવાન લોયા પ્રકરણના ત્રીજા વચનામૃતમાં કહે છે, આવો જેનો ભગવાનનો મહિમા છે, નિશ્ચય છે ને, કદાચ એનો દેહ પગ ખસવે પણ ન પડે. છેલ્લી અવસ્થા આવે, કંઈક એવો રોગ મૂકે ભગવાન, કે કોઈક એવો દેશકાળ આવે, તો પગમાં આ અગ્નોતેરો કાળ પડ્યો ને, શ્રેષ્ઠી હોય, બાર મોં બતાવી શકાય નહીં, જેના આંગણે હંમેશા અપાતું હોય, એના એવા દિવસો આવે અને કઈ ન મળે. પગમાં પગ ઘસી ઘસીને ખાડા પડી જાય ને દેહ છૂટે કે. એટલે ભગવાન વચનામૃતમાં લખ્યું લોયાના ત્રીજા કે આવો જેને મહિમા છે, નિશ્ચય છે, અને કદાચ એનો દેહ પગ ઘસીને પડે કે, અથવા કોઈ શત્રુ મળે અને દેહનો નાશ કરી નાખે, અથવા કંઈક જતા હોય ને કોઈ હિંસક પ્રાણી મળે અને દેહ ફાળી ખાય, અગર અગ્નિ, જળ આદિ કોઈ અકસ્માત સર્જાય, પણ એના કલ્યાણમાં ક્યારેય સંશય નથી. જે શરણાગતિનો આશ્રિત છે એ મુમુક્ષુ જીવના કલ્યાણમાં ક્યારેય સંશય નથી. ગમે તેમ દેહ છૂટે, નિમિત્ત તો ભગવાન કંઈક કરે છે, પોતે માથે લેતા નથી. પણ મહારાજ કે આ પ્રકારની સમજણ કેળવવી, વર્તમાન સમયે જેવી મતિ છે, અંત સમયે તેવી જ ગતિ થાય છે. વર્તમાન સમયે ભગવાનના ભક્તને મતિ છે કે મારું કલ્યાણ થઈ ચૂક્યું, તો કલ્યાણ થઈ ચૂક્યું છે. અને પાપી જીવ હોય એનો દેહ કંઈક થઈને પડી ગયો. શ્રવણ ભાગવતમાં એક દૃષ્ટાંત આપે છે, રૂપક જેવું છે. શ્રી કૃષ્ણચંદ્ર અને અર્જુન બંને જતા હતા. જતા જતા અર્જુનના પગમાં કંઈક ભમરો આવ્યો ને ભમરો મરી ગયો. એટલે અર્જુને કહ્યું, શ્રી કૃષ્ણ મારાથી આ થઈ ગયું કે આ ભમરો મરી ગયો.
प्रायश्चित कहोगे। श्री कृष्णचंद्र के તું 12 વર્ષ કે મારી સાથે તીર્થ સ્થાનમાં ફરે પ્રાયશ્ચિત રૂપે કે શું 12 વર્ષ મારી સાથે આ ભારતની તીર્થોમાં ફર કે તીર્થયાત્રા કર કે પ્રાયશ્ચિત રૂપે કે જી બંને 12 વર્ષ ફરવાનું છે. થોડોક સમય થયો આગળ ગયા તો એક નદીમાં એક માછીમાર આખી મોટી બોટ ભરીને માછલા મારેલા અને ઉપર પોતે બેઠેલો અને આખી બોટ હંકાઈને જાય મજામાં મસ્તમાં. અર્જુન કહે શ્રી કૃષ્ણ ભગવાનને આવો પાપી અને આટલું આ મસ્ત જીવન. શ્રી કૃષ્ણ બોલ્યા વગર ચાલ પ્રાયશ્ચિત પૂરું કર કે આગળ ગતિ કર. વર્ષો પસાર થયા 12 વર્ષમાં એન્ડ થવા આવ્યો. એક જંગલમાંથી ચાલ્યા આવતા હતા શ્રી કૃષ્ણ અને અર્જુન બંને. એક હાથી અને હાથીને ઊંઢમાંથી અજગરે પકડેલો અને એક મોટા વૃક્ષને અજગરે ભીડો લીધો. આખી ઊંઢ ગળી ગયેલો અને અજગર મોટા વૃક્ષને ભીડો લીધો. હવે હાથી છૂટી શકે નહીં, ઘણા પાછળ. અને હાથીને આખા શરીરે ચાંદા પડેલા અને અંદર જીવાત ખોતરી ખાય. એક તો અજગરે પકડ્યો છે અને જીવાત ખોતરી ખાય છે, રહેવાતું નથી. ઘણા પગ પાછળ ઘણું કરે, શું છૂટી શકે નહીં. આ દૃશ્ય નજરે પડ્યું. શ્રી કૃષ્ણ કે અર્જુન પરમેશ્વરના ઘરે દેર છે અંધેર નથી કે. આ હાથી છે ને પેલો માછીમાર અને જેટલા એને જીવ માર્યા હતા ને બધા જીવ એના શરીરમાં પડ્યા, ચાંદામાં પડ્યા છે કે એ ખોતરી ખોતરીને આખું એનું શરીર ખાશે તારે એનો દેહ છૂટશે કે. એમ બંધુ પાપી જીવડા કદાચ આમ દેખાય પણ ભગવાનના ઘરે દેર છે અંધેર નથી. નહીં તો 100 મણ તેલના દીવે અંધારું કહેવાય. તો બધા ભગવાન ન ભજે, ધર્મ ન પાડજો એમ જો હતો. માટે મહારાજ કે આ શ્રુતિનો અર્થ એમ છે કે ભગવાનના ભક્તની વર્તમાન સમયે જે સમજણ છે એવી જેને અંતઅવસ્થાએ પ્રાપ્તિ થાય છે અને વિમુખ છે, પાપી છે, એની સમજણ કે હું આટલું પાપ કરું છું ક્યારે મારી ગતિ નથી, એની ગતિ છે જ નહીં. બંધુ આપણને આવો પરમ ચિંતામણી તુલ્ય કારણ સત્સંગનો યોગ મળ્યો છે. બસ ભગવાનના સાનિધ્યમાં રહી એ અખંડ જાણપણું રાખી ભગવાનને રાજી કરીએ છીએ, રાજી કરતા રહીએ.